પૂજા માંગવા આ બધી મેનમાં બે હતા નટરાજી દીપા આપણે આ બધી પૂજાવાળાનું એનું છે એનો વેપાર ન ઠંડા પીણા ને આઈસ્ક્રીમ ને ચોકલેટું ને એ વેપારે મોટો હોય અને તો ગંડકીયામાં કઈ ફ્રીજ બ્રીજ માથે રાખીને મારા બાટલા કઈ ભર્યા ભર્યા ઘંટા આમ જોત કેવું મારે હાથ આપશે ખરીદી લોકો ખરીદીનું બીજું કોઈ લઈ લેરો ને રૂપારીનો ખટારો આખો મગાવી લેરો ચોક રાખી દે પાત્રે પડે વેચે સિગરેટું 5-15 લાખ રૂપિયાની લેતો તો સિગરેટ કંપનીની સ્કીમ હોય પેટી તો કરવી પડે આપણે આ નાદી અહીંયાથી મૂકતા હતા એ પેટીમાં જ મૂકતા હતા ને ઓલી નીચે પાટલામાં આજે વિદેશ મૂકતા બાંધી નહોતા મૂકતા ચારે પાય એટલે મશીનરી હોય એટલે કરવી પડે ને ખાચા મૂકી વાળી હોય મોટું પેલા ના આવતી પેટીમાં જોવી પડે આ મશીન છે ને મશીન એ એવી રીતે પેક જ કરેલા સમજ્યા રાજકોટની મશીનથી બહાર મૂકે ને મશીનમાં તો મશીન રહે નહીં ને ખાલી છેટે મૂકવા તો નીચે નીચે મૂકે તો ખટારામાં પછી વજન છેટે ભાડું ન પૂછાય ને ડબલ આમ થર ચડે તો હાલે ને હે માલ કેટલો જાય પેક કરે તો જ માલ જાજો જાય ને ડબલ આમ થરમાં થર ચડે તો કન્ટેનર આટલું ઊંચું હોય તો એમાં ખાલી તળિયે જ માલ રહે એવું કરે તો પછી માલ ખાલી થઈ જાય વસ્તુમાં તો વસ્તુ તો રહે નહીં ગેસના બાટલા રહ્યા માથે આમ ગોળ ગોળ ચકડી શું કામ કરે બાટલામાં તો બાટલામાંથી આમ થપ્પો રહી જાય એટલા એક તો શું નીચેનો ડૂટો તૂટેની સેફ રહે ને બાકી નકા બાટલાના માથે બાટલામાં તો બાટલો કેમ રહે એ બધા સગવડ કરેલી આ કેમ ડબ્બામાં ડબ્બો રહી જાય એવું જોયું કોના કેમ પડે આ ડબ્બા આનામાં ડબ્બામાં નહીં કલર વાળા નથી આવતા આમ એકબીજા ઘરતા આવે એમાં હા માપના હોય આમાં એ શું હોય કે મશીનમાંથી થાય નહીં ને ઓઇલ તો કાચા ફૂટી વાળા હોય ને એટલે એને પેટી બનાવવી પડે માથે પેટીમાં તો પેટી એમ બે ત્રણ થર ચડે મારે જે દેતા હોય ને પોસાય નહીં ને કેનારમાં તો બીજા રોડ ટચમાં બનાવે ને વેલ્ડિંગ રોડ ને વેચે ને બધા ઈ રાખતા ઉપર હાર્ડવેર સામે આગળ આગળ સામે નંબર બોલ તો ને નંબર